મિત્રો આપણે યુટ્યુબ ચેનલમાં તો મેં મૂવી જોઈ થિયેટરમાં જય શ્રી કૃષ્ણ, જેની સ્ટારકાસ્ટમાં જોવા મળે છે આપણે સિમરન અને દેવર્ષિ શાહ. હવે વાત કરીએ મૂવીની તો પહેલાં આ રિવ્યૂને અંત સુધી જોતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી નાખજો. આ મૂવીનું એનાઉન્સમેન્ટ છેલ્લા 1 વર્ષ પહેલાં કરવામાં આવ્યું હતું અને આ મૂવી લાંબા સમયથી વેઇટ પણ જોવાઈ રહ્યું હતું. હવે વાત કરીએ આ મૂવીની. જો આ મૂવી તમને થોડાક શબ્દોમાં કહું કે આ મૂવી જોવાલાયક છે કે નથી, તો મારા અંદાજ પ્રમાણે મને આ મૂવી ખૂબ પસંદ આવ્યું છે અને આ મૂવી જોવાલાયક જ છે. મૂવી પર જે દ્વારકાધીશના ડાયલોગ જોવા મળે છે અને એ બહુ જોરદાર લાગી રહ્યા છે અને જે પણ કલાકારોએ એક્ટિંગ કર્યું છે, ખાસ કરીને જે મેન લીડમાં જે એક્ટર છે એનું કામ બહુ સરસ છે અને આ મૂવીને એકવાર તો તમારે થિયેટરમાં નિહાળવા જેવી છે. મ્યુઝિક અને બેકગ્રાઉન્ડ મ્યુઝિક પણ બહુ સરસ છે. દ્વારકાના જે પણ સીન લીધા છે એ પણ બહુ ગજબ લાગ્યા છે. દ્વારકાધીશનું મંદિર પણ બતાડેલું છે, એ પણ સરસ લાગ્યું છે. મૂવીનું ડાયરેક્ટિંગ પણ બહુ સરસ છે. થોડીક મિસ્ટેક છે કારણ કે આ મૂવી થોડીક લાંબી પેસમાં છે અને જો આને લવ સ્ટોરી મૂવી ન કરી હોત અને કંઈક કાર્તિકેય 2 કેવી સાઉથની મૂવી છે એવી રીતના જો કોઈ માઇથોલોજી મૂવી કરી હોત તો વધારે આમ કહેવાય કે ઇમ્પ્રેશન પડે. પણ તો પણ લવ સ્ટોરી પણ સરસ છે, પણ એની જે સ્ક્રીન પ્લે છે એ થોડોક નબળો છે. એટલે કે હાવ નબળો ન કહી શકાય, ડિસેન્ટ છે. તમને કંઈક તમે બોર થઈ શકો છો. બાકી મૂવીનો ક્લાઇમેક્સ પણ મને સરસ લાગ્યો છે. મૂવીના એક્ટરની એક્ટિંગ બધાનું કામ બહુ જોરદાર છે. ખાસ કરીને જે મ્યુઝિકમાં જે પણ ગીતો સંભળાય છે, કે એક કૃષ્ણ ભગવાન ઉપર પણ એક ગીત સંભળાવવામાં આવ્યું છે, એ બહુ સરસ લાગ્યું છે. અને ડાયલોગ પણ બહુ સુંદર તરીકે છે એનું લખ્યું છે અને જે પણ દ્વારકાધીશ ઉપર જે પણ ડાયલોગ લખ્યા છે, જેવું આમ તો અંતરથી રૂવાટો ઊભા કરી દેવા ડાયલોગ છે અને બહુ જ પસંદ આવ્યું છે મને. તો થોડીક મિસ્ટેકો છે, એવું નથી કે આ મૂવી બહુ જ સારી છે, પણ મૂવીમાં ઘણી એવી પેનલ્ટી મિસ્ટેક તમને જોવા મળે છે. હું દઉં છું મૂવીને 10માંથી 7.5 સ્ટાર. જો તમારે આ મૂવી થિયેટરમાં નિહાળ્યું હોય તો તમે જઈ શકો છો, કંઈ વાંધો નથી. અને OTT વેઇટ કરી હોય તો પણ કરી શકો છો. તો આ અવનવા ગુજરાતીના રિવ્યૂ જોવા માટે, ગુજરાતી મૂવીના રિવ્યૂ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. થેન્ક યુ.